મિસફાયર થતા એક વ્યક્તિ ઘવાયો હોવાના સમાચાર છે। અત્યારે ડોક્ટર્સ આવ્યા છે અને અત્યારે ઇન્ક્વેસ્ટ અને પીએમની કાર્યવાહી કરવામાં આવશે અને અગર ચોક્કસ અગર પીએસઆઈની બેદરકારી છે તો આને વિરુદ્ધ ચોક્કસ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને ગુના પણ દાખલ કરવામાં આવશે। અત્યારે અમારે બોડી વિઝિટ કરી છે ચોકીમાં, ત્યારે અમને પ્રાથમિક કુછ કારણ છે પૂછપરછ કરી નથી। ત્યારે જ્યારે પૂછપરછમાં જો કુછ સામે આવશે મીડિયાને બ્રીફ કરવામાં આવશે કે બાઇકની ડિટેલ્સ હિસ્ટ્રી શું છે અને ચોકીમાં કયા કારણોસર આવ્યા હતા અને કયા કારણોસર સંજોગોમાં ફાયરિંગ થઈ છે। પીએસઆઈ ચાવડા અત્યારે પોલીસ સ્ટેશનમાં છે અને અમને પૂરી પૂછપરછ અને બધી કાર્યવાહી કાયદેસર કરવા પછી અમને ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે। થયું પીએસઆઈ ચાવડાનું નામ સામે આવ્યું છે। હાલમાં આ કેસની તપાસ થઈ રહી છે। એક વ્યક્તિના મોતના પણ સમાચાર છે। શું ઘટના બની આજે રાજકોટ શહેર પોલીસ સ્ટેશનમાં એસટી પોલીસ ચોકીમાં 4:30 વાગે આ બનાવ છે, જેમાં કંટ્રોલ રૂમ મારફત અમને ખબર પડી કે હિમાંશુ ગોયલ નામના ભાઈ છે જો એસટી પોલીસ ચોકીમાં આવ્યા હતા। ક્યાં સંજોગોમાં આવ્યા હતા, ક્યાં કારણોસર આવ્યા હતા અત્યારે ખબર નથી અને પીએસઆઈ પીપી ચાવડા જો એસટી પોલીસ ચોકીના ઇન્ચાર્જ છે અને સર્વિસ વેપનથી અને ઇજા થઈ છે, ફાયરિંગ થઈ છે અને આની મૃત્યુ થઈ ગઈ છે। અત્યારે ઇન્ક્વેસ્ટની કાર્યવાહી અને પછી પીએમ પછી ને કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે અને જરૂર પડશે તો ગુના પણ દાખલ કરવામાં આવશે। કઈ રીતના મિસફાયર છે અત્યારે અમને ખબર નથી કોણ છે ભાઈ અને ચોકીમાં ક્યાં આ જો પણ છે અમારી પીએસઆઈની પૂછપરછ કરવા પછી પીએસઆઈને કઈ ગાઈડ થયા અત્યારે મને અત્યારે અમે પોલીસ જગ્યા વિઝિટ કર્યા છે, ડેડ બોડીને જોયા છે અને ઇન્ક્વેસ્ટની કાર્યવાહી અત્યારે ચાલુ છે। થોડી વારમાં અમને મીડિયાને બ્રીફ કરવામાં આવશે। સર, જે રીતના રિવોલ્વર સાફ કરવાની વાત આવે છે, નિયમ અનુસાર રિવોલ્વર સાફ સફાઈ ક્યાં કરવાની હોય? આ અગર આમ વાત છે કે રિવોલ્વર સાફ કરવા તો બિલકુલ બેદરકારી છે પીએસઆઈની, આના વિરુદ્ધ ચોક્કસ ગુના દાખલ કરવામાં આવશે। ચોક્કસ કહી શકાય કે તો પીએસઆઈની બેદરકારી સામે આવી છે। આપણે આખી ઘટના જો ક્રમવાર સમજાવે તો લગભગ 4 થી 4:30 વાગ્યાની આ ઘટના છે। હિમાંશુ નામનો વ્યક્તિ પોલીસ મથક પહોંચ્યો હતો। રાજકોટના બસ સ્ટેશન પોલીસ ચોકીનો આ બનાવ છે। આ હિમાંશુ નામનો વ્યક્તિ પોલીસ ચોકીમાં પહોંચ્યો ત્યારે પીએસઆઈ ચાવડા એમની રિવોલ્વર સાફ કરતા હતા। આ પ્રકારની એક થિયરી સામે આવી રહી છે અને એ જ રિવોલ્વરથી આ હિમાંશુ નામના વ્યક્તિને ગોળી વાગી છે અને તેનું અવસાન થઈ ગયું છે। જો કે પીએસઆઈ જે રીતે ભરેલી રિવોલ્વર સાફ કરતા હતા, જે જગ્યાએ સાફ કરતા હતા, તેના મુદ્દે અનેક સવાલ ચોક્કસ છે। પોલીસ ખાતું પણ માની રહ્યું છે કે આ બેદરકાર પીએસઆઈ છે અને માટે તેની સામે પ્રાથમિક રીતે ચોક્કસ ખાતાકીય કાર્યવાહીનું પોલીસ વિભાગ મન બનાવી રહ્યું છે। કાર્યવાહી ચોક્કસ કરાશે, પરંતુ હાલ આ મિસફાયરનો કેસ છે કે નહીં તે તપાસનો વિષય છે। એક વ્યક્તિનું મોત, હિમાંશુ નામના વ્યક્તિનું મોત થઈ ગયું છે। પીએસઆઈ જે ઇન્ચાર્જ પીએસઆઈ હતા ચાવડા, તેમની રિવોલ્વરથી આ વ્યક્તિ આજે મોતને ભેટી છે। આ વિવાદ વકરી શકે છે। તપાસ દરમિયાન સામે આવશે કે આખરે આખા કેસમાં હકીકત શું છે। કંટ્રોલ રૂમ મારફત પછી અમને ખબર પડી કે એસટી પોલીસ ચોકીમાં હિમાંશુ ગોયલ ભાઈને પીપી ચાવડાની સર્વિસ વેપનથી ઈજા થયેલી છે। તો આ કયા સંજોગોમાં બનાવ બના છે, કેવી રીતે ફાયરિંગ થઈ છે, આ આપણે તપાસ કરવા પછી આપણે કુછ કમેન્ટ કરી શકાય। અગર પીએસઆઈની આમાં કોઈ બેદરકારી નિષ્કાળજી છે તો આના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે। પીએસઆઈ પીપી ચાવડા છે અને એસટી પોલીસ ચોકી એ ડિવિઝનમાં એસટી પોલીસ ચોકી ઇન્ચાર્જ છે। થેન્ક યુ। એસટી પોલીસ ચોકીનો બનાવ, રાજકોટનો આ બનાવ છે। પીએસઆઈ ચાવડા ઇન્ચાર્જ પીએસઆઈ છે પોલીસ ચોકીના, જેમની રિવોલ્વરથી હિમાંશુ નામના એક વ્યક્તિનો જીવ ગયો છે। જોકે બેદરકારી ચોક્કસ ઉડીને આંખે વળગે તે વાત સામે આવી રહી છે અને હવે વધુ વાત કરવા જોડાશે અમારા સંવાદદાતા મોહિત। પોલીસ વિભાગ સ્વીકારી રહ્યું છે કે ખરેખર આ પીએસઆઈની બેદરકારી જ છે, જે રીતે તે રિવોલ્વર સાફ કરતા હતા, માટે ચોક્કસ ખાતાકીય અને કાયદાકીય રીતે પગલાં ભરવામાં આવશે। ચિરાગ, સૌથી મહત્વની વાત છે કે આખો બનાવ છે તે બનાવ ઝડપી શંકાસ્પદ બનાવ છે ને શંકા ઉપજાવે તેવો બનાવ છે, કારણ કે
જે રાહદારી હિમાંશુભાઈ નામના જે વ્યક્તિ છે, હિમાંશુ નામનો વ્યક્તિ, તે પોલીસ ચોકીમાં શા માટે ગયો હતો, શા કારણથી ગયો હતો, અને લગભગ 4-4:30 વાગ્યાનો બનાવ છે, એટલે એ પોલીસ સ્ટેશનમાં શા માટે આવ્યો હતો તે તપાસનો વિષય છે, અને તેને લઈને પીએસઆઈ ની અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે. જે પીએસઆઈ ચાવડા છે અને તેમની સર્વિસ રિવોલ્વરમાંથી આ ગોળી છૂટી છે, ત્યારે કોઈ જાણી જોઈને ગોળી છોડવામાં આવી છે કે આકસ્મિક ગોળી છૂટી છે, તે સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. ડીસીપી ખુદ કહી રહ્યા છે કે આખા બનાવને લઈને પીએસઆઈ ની કોઈ બેદરકારી છે કે કેમ તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે, તેની પૂછપરછ હાલ કરવામાં આવી રહી છે. તેઓ હાલ એ ડિવિઝન પોલીસ સ્ટેશન છે જ્યાં તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. એટલે સવાલ જરૂરથી થઈ રહ્યા છે કે આ વ્યક્તિ છે તે કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો વ્યક્તિ હતો કે કોઈ સામાન્ય વ્યક્તિ હતો, તે દિશામાં પણ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. અને આ હિમાંશુ નામનો જે વ્યક્તિ છે એ પોલીસ સ્ટેશનમાં શા માટે ગયો હતો તે જ એક સૌથી મોટો મોહિત, સવાલનો. પોલીસ તપાસ ચોક્કસ થઈ રહી છે, પરંતુ આ હિમાંશુ નામનો વ્યક્તિ જે મોતને ભેટ્યો છે, એના પરિવારના લોકો પણ ત્યાં આવી ગયા છે, એમનું શું કહેવું છે? હજી સુધી ચિરાગ આ અંગે કોઈ સ્પષ્ટતા થઈ શકી નથી, કારણ કે પોલીસ દ્વારા આખો જે બસ સ્ટેન્ડનો જે વિસ્તાર છે કે જ્યાં બનાવ બન્યો છે તેને કોર્ડન કરવામાં આવ્યો છે. અને આ પહેલી બ્રીફિંગ છે તે ડીસીપી રવિ મોહન સૈની કે જે ઝોન 1 ના ડીસીપી છે તેમના દ્વારા પ્રતિક્રિયા આવી છે, અને તેમના દ્વારા એ વાત કહેવામાં આવી છે કે આ બેદરકારીથી મોત થયું છે કે આકસ્મિક મોત થયું છે તે અંગે તપાસ કરવામાં આવી રહી છે. જો કે સવાલ એ વાતનો ઉઠી રહ્યો છે કે એક સામાન્ય રાહદારી હોય તો તેને પોલીસ સ્ટેશન જવાની શું ફરજ પડી? બિલકુલ. અને જે જાણી જોઈને ત્યાં ગયો હોય તો ફાયરિંગ કરવાની શા માટે ફરજ પડી, તે પણ એક મોટો સવાલ છે. ને સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે, અને ડીસીપી નું પણ એ જ કહેવું છે કે ટૂંક સમયમાં આ અંગે તેઓ મીડિયાને બ્રીફિંગ આપશે. ધન્યવાદ મોહિત, તમામ જાણકારી બદલ.